તો એક વ્યૂ માર્કેટ સેટઅપ આપની પાસેથી સમજી લઈએ, કારણ કે જે રીતે આજે આપણે જોવાના છે મોનેટરી પોલિસીનું અનાઉન્સમેન્ટ, અને આ ઘણી મહત્વની રહેશે, કારણ કે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ટ્રેડ વોર, ટેરિફ વોર પછી જે છે, અને આ ફાઇનાન્શિયલ યરની પહેલી પોલિસી જે હશે ઘણું મહત્વનું રહેશે કે કઈ રીતે આરબીઆઈ દ્વારા પણ નિર્ણય આવશે, અને આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખ્યું છે. એની સાથે જે અત્યારે માર્કેટમાં આજે ફરી એક નેગેટિવ સેટઅપ સાથે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ગ્લોબલ સેટઅપ નેગેટિવ છે. 104% ટેરિફ ચીન પર જે ટ્રમ્પે લગાવ્યા છે, રેસિપ્રોકલ ટેરિફની દરરોજ આપણે કંઈક ને કંઈક અપડેટ જોઈ રહ્યા છે. આ બધી પરિસ્થિતિ માર્કેટ માટે કઈ રીતે જોઈ રહ્યા છો, અને કઈ રીતે પોલિસીને લઈને એક અપેક્ષા છે? So good morning Chandni. Yes, definitely opening not a great, I think so. Negative opening સાથે થઈ રહ્યું after the weak global cues. ગઈકાલના એનાઉન્સમેન્ટ પછી કે એડિશનલ ટેરિફ ઓફ 50% ઓન ચાઇના, I think so, putting it to 104%, I think so. It's something big negative for the market. અને આનું પ્રેશર આજે જોઈએ તો તમે એશિયન માર્કેટ્સમાં બી આપણે જોઈ રહ્યા છે. સો ગોઈંગ ફોરવર્ડ અગેન મને લાગે છે કે 21,200 to 21,500, આઈ થિંક સો, જે ઇલેક્શનનો લો હતો એ મહત્ત્વનો રહેશે સપોર્ટ માટે બજારમાં. આવનારા દિવસોમાં વોલેટિલિટી રહેશે, કારણ કે ન્યૂઝ બેઝ વોલેટિલિટી છે આ બધી. અને કારણ કે એક દિવસ પોઝિટિવ ન્યૂઝ આવે તો ગઈકાલે આપણે જોયું ગેપ અપ ઓપનિંગ હતું, આજે પાછું નેગેટિવ, તો ક્યાંક ગેપ ડાઉન ઓપનિંગ છે. તો ઇટ્સ મોર ઓફ અ ન્યૂઝ બેઝ. તો એના ટ્રેડિંગ કરવું થોડું રિસ્કી છે. મારું માનવું એમ છે કે અત્યારે ઇટ્સ નોટ અ ટ્રેડિંગ માર્કેટ, ઇટ્સ મોર ઓફ અ ન્યૂઝ બેઝ માર્કેટ. તો એના ટ્રેડિંગ કરવું થોડું એવોઇડ કરવું જોઈએ રાઇટ નાઉ. રહી વાત સ્ટોક્સ પે, આપણે લેવલ્સની વાત કરીએ નિફ્ટીમાં, તો મને લાગે છે કે 21,200 to 21,500 વિલ એક્ટ એઝ અ very strong support for the Nifty in this terms of volatility. ઉપરમાં આપણે જોઈએ તો 22,700 થી 23,000ની વચ્ચેનું એક લેવલ છે જ્યાં રેઝિસ્ટન્સ નિફ્ટી કામ કરી શકે છે. તો મોર ઓફ અ રેન્જ આપણે કહીએ કે કોન્સોલિડેશન ઇન ધીસ રેન્જ ઓફ 21,000 to 23,000 ગોઈંગ ફોરવર્ડ. બટ આ વોલેટિલિટીમાં હવે એ છે કે એનાથી અગર મારું વ્યૂ છે 6 મહિનાથી વર્ષનો પર્સપેક્ટિવથી, તો ધીસ ઇઝ અ ગુડ ટાઈમ ફોર ધોઝ પીપલ કે જેને ઇન્વેસ્ટમેન્ટ નથી કર્યું, કે જેને કરવું છે ઇન્વેસ્ટમેન્ટ, કે એને એસઆઈપી કરવી હોય. આઈ થિંક ધીસ ઇઝ સમથિંગ ધ પીપલ ફોર, કે જેને 6 મહિનાથી વર્ષનો વ્યૂ હોય, જેને વોલેટિલિટીથી કોઈ ફરક નથી પડતો, એના માટે અત્યારના બેસ્ટ ટાઈમ છે કે થોડું કન્સ્ટ્રક્ટિવ પોર્ટફોલિયો કરવું માટે. પણ ફ્રોમ ધ ટ્રેડિંગ પર્સપેક્ટિવ ઇટ કુડ બી અ બિટ ઓફ અ રિસ્કી, કારણ કે both the set stop losses can get triggered on the back of news flows. So I think so it's likely I would say કે wait and watch approach એના કરવી જોઈએ once the market gets settled. કારણ કે તમે અગર યુએસમાં વિક્સ પણ જોવો તો ક્યાંક ને ક્યાંક ઇટ્સ અબાઉટ 50, તો એ બી ક્યાંક ને ક્યાંક થોડુંક બતાવે છે કે ફિયર છે બજારમાં, વોલેટિલિટી આગળ બી કન્ટિન્યુ રહેશે. તો once we see some bit of a settling down in VIX or something on the news flow, ક્યાંક થોડા મને લાગે છે જે હજી બી 15 દિવસ સુધી, નેક્સ્ટ 15 days will be very crucial for the market. ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે હજી બી વોલેટિલિટી કન્ટિન્યુ રહી શકે છે જ્યાં સુધી આ ન્યૂઝ ફ્લો અટકતા નથી ઓન ટર્મ્સ ઓફ નેગેટિવિટી. સો લેટ્સ ધ માર્કેટ ગેટ સેટલ. આઈ થિંક સો વેટ એન્ડ વોચ ઇઝ સમથિંગ ધ એપ્રોચ. બટ યા ડેફિનેટલી ફ્રોમ ધ મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ ટુ લોંગ ટર્મ, અત્યારના જેને કન્સ્ટ્રક્ટિવ પોર્ટફોલિયો બનાવવો છે એ લોકો માટે અત્યારના બેસ્ટ ટાઈમ છે. આઈ થિંક સો સ્ટેગર્ડ વેમાં બાઇંગ કરવું, આઈ થિંક સો દેટ ઇઝ ધ બેસ્ટ એપ્રોચ રાઇટ નાઉ ઇન ધીસ કરંટ volatile market. એક વ્યૂ ઓવરઓલ એક માર્કેટ માટે એક જે રીતે વોલેટિલિટી અત્યારે બજાર જે પરિસ્થિતિ પર બતાવી રહ્યું છે તેના પર સેક્ટરમાં એક શરૂઆત કરીએ ધર્મેશજી, બેંક્સ અને એનબીએફસીસ, કારણ કે આજે 25 બેસિસ પોઈન્ટના એક દરોમાં કાપનું અનુમાન આપણને એક બનતું દેખાડી રહ્યું છે. એની સાથે સાથે કઈ રીતે હવે ફોકસ લિક્વિડિટીને લઈને આરબીઆઈ દ્વારા જીડીપી, સીપીઆઈ અનુમાન, આ બધા પર તો એક ફોકસ રહેવાનું છે. ખાસ અસર જે છે બેંક એનબીએફસીસ, અને હજુ પણ આપણે જોઈ રહ્યા છીએ એક નિફ્ટીની સામે એક આઉટ પરફોર્મન્સ બેન્કિંગ કાઉન્ટર્સ છે, એનબીએફસીસ આપણને બનાવતા દેખાડી રહ્યા છે. તો આ સ્પેસ માટે કઈ રીતે તમે વ્યૂ રાખી રહ્યા છો? ઇટ્સ ડેફિનેટલી આઈ થિંક સો ચાંદની, જેમ કે આજે આરબીઆઈ પોલિસી છે અને 25 બેસિસ પોઈન્ટ ક્યાંક ને ક્યાંક ડિસ્કાઉન્ટેડ છે બજારમાં. એનીથિંગ પોઝિટિવ સરપ્રાઇઝ આઈ થિંક સો કેન ફર્ધર લીવ ધ સેન્ટિમેન્ટ ઇન ધ માર્કેટ ગુડ. બટ યા ડેફિનેટલી આઈ થિંક સો આ કરંટ કરેક્ટિવ ફેસમાં અગર તમે જો તો બેંક નિફ્ટી હેઝ બીન, એને ન્યૂ લો નથી માર્યો ક્યાંક ને ક્યાંક જે નિફ્ટીએ માર્યો છે. તો બેંક નિફ્ટી હેઝ સીન અ ગુડ correction of almost 61% retracement of the last leg of fall. 48,500 to 49,000 remains to be the very strong support for the bank nifty, which we expect to hold in this current corrective phase. Particular coming to NBFCs, તો ડેફિનેટલી NBFCs આ કરંટ કરેક્ટિવ ફેઝમાં રિલેટિવ ટર્મ્સમાં વાત કરીએ તો આઉટ પરફોર્મન્સ છે. જેમ કે તમે જુઓ કે ચોલામંડળ ફાઇનાન્સ હોય કે એબી કેપિટલ હોય કે ઇવન બજાજ ફાઇનાન્સ, આઈ થિંક સો ઓલ ધ થ્રીઝ હેવ બીન રિલેટિવલી આઉટ પરફોર્મિંગ ધ કરંટ કરેક્ટિવ ફેઝ. તો યસ ડેફિનેટલી
કરંટ કરેક્ટિવ ફેઝમાં અગર તમને નીચેમાં મળે છે આ બધા સ્ટોક્સ તો ડેફિનેટલી જોવું જોઈએ. પણ રહી વાત આરબીઆઈ પોલિસીની, તો 25 બેસિસ પોઈન્ટ ઇઝ સમથિંગ ડિસ્કાઉન્ટેડ. એનીથિંગ ઇન ટર્મ્સ ઓફ પોઝિટિવ સરપ્રાઇઝ આઈ થિંક સો મોર દેન 25 કેન લિફ્ટ ધ સેન્ટિમેન્ટ ફોર ધ માર્કેટ. અને ક્યાંક ને ક્યાંક એને લાગે છે કે એનબીએફસીસ માટે બી થોડા પોઝિટિવ સ્ટેપ્સ આવવા જોઈએ. જેમ કે તમે જોયું કે છેલ્લા ઘણા દિવસથી, 1.5 મહિનાથી અગર જોઈએ તો આરબીઆઈ ઇઝ ગેટિંગ વેરી એગ્રેસિવ ઇન ટર્મ્સ ઓફ લિક્વિડિટી એક્સેસેબલ, મતલબ સરપ્લસ લિક્વિડિટી આપણે ઘણા આઉટકમ્સ એવા પોઝિટિવ આવ્યા છે આરબીઆઈ સાઇડથી, જેનાથી લિક્વિડિટીમાં થોડું રિલેક્સેશન થયું છે. તો વી વિલ આઈ થિંક સો ઓવરઓલ કીપિંગ પોઈન્ટ ટુગેધર, બેંક નિફ્ટી 48,500 to 49,000 remains to be the very strong support. On the higher side ની વાત કરીએ તો 52,000 will act as a major resistance for the bank nifty. તો એનબીએફસી સ્પેસ થઈ ગઈ કે ઇવન પ્રાઇવેટ બેંક્સ લાઈક એક્સિસ બેંક હોય કે કોટક બેંક હોય, આઈ થિંક સો ધીઝ આર ધ સ્ટોક્સ વિચ વન શુડ ડેફિનેટલી લુક આઉટ ફોર. પીએસયુમાં વાત કરીએ તો ડેફિનેટલી આઈ થિંક સો સેકન્ડ ટાયર બેંક્સ લાઈક ટાયર 1 લાર્જ કેપ્સની વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, બેંક ઓફ બરોડા, ઇવન બેંક ઓફ ઇન્ડિયા ઇન ધ ટાયર 2 banks, I think so are the ones one should definitely look out in this current corrective phase. બજાજ ફિનાન્સ, ચોલા ઇન્વેસ્ટમેન્ટ, આ સિવાય પ્રાઇવેટ બેંક્સમાંથી એક્સિસ બેંક સાથે કોટક બેંક અને પીએસયુમાંથી એસબીઆઈ, બીઓબી અને બીઓઆઈ જેવા કંપનીઓ જેવી ખાસ ફોકસમાં રાખવી જોઈએ. એ સાથે એક છેલ્લે ઓવરઓલ ધર્મેશજી જાણીએ, કારણ કે અત્યારે મોનેટરી પોલિસીને લઈને તો આ સેક્ટર પર આપણે સ્પેસ પર ચર્ચા કરી, પરંતુ જ્યારે ટેરિફ વોરને એને લઈને જે કન્સર્ટિનિટી માર્કેટમાં છે, મેટલ, આઈટી, આ બધી જગ્યાએ જે ખાસું કરેક્શન આપણે જોઈ રહ્યા છે અનાઉન્સમેન્ટ બાદ, ફાર્મા ક્યાંક ને ક્યાંક એક અસર ત્યાં પણ આવતી જોઈ રહ્યા છે. એની સામે ડોમેસ્ટિક ડ્રીવન જે સ્પેસ છે, જે કંપનીઓ છે, ત્યાં એક પોઝિટિવિટી છે. તો હવે આ એક એટમોસ્ફિયરમાં, આ એક કન્ડિશન અત્યારની જે માર્કેટની ચાલી રહી છે, તો કયા સેક્ટર્સ જે છે તમને લાગે છે કે અત્યારે આ ફોકસ હોવું જોઈએ અને એક સાચો સમય આ કરેક્શનમાં એન્ટ્રી માટે હોઈ શકે? બેંક, એનબીએફસી સિવાયના કયા સેક્ટર રહેશે? ચાંદની, અત્યારે એવું છે કે જે હિસાબથી ટેરિફ થઈ રહ્યું છે ને, તો આઈ થિંક સો ક્લિયર ફોકસ છે કે ફોકસ ઓન ધ ડોમેસ્ટિક થીમ, લેસ ફોકસ ઓન ધ ગ્લોબલ એક્સપોઝર. તો જ્યાં બી ગ્લોબલ એક્સપોઝર છે એનાથી એને એવોઇડ કરવું જોઈએ અને આઈ થિંક સો ફોકસ શુડ બી ક્લિયરલી ટુવર્ડ્સ ધ ડોમેસ્ટિક થીમ. હવે આપણે ડોમેસ્ટિક થીમની જ્યારે આપણે વાત કરીએ ત્યારે બેન્કિંગ આઈ થિંક સો ફર્સ્ટ આવે છે ફ્રન્ટ લોડિંગમાં. બેન્કિંગ છે, એનબીએફસી છે. અપાર્ટ ફ્રોમ બેન્કિંગ, એનબીએફસી, આઈ થિંક સો કેપિટલ ગુડ્સ એઝ અ સેક્ટર લુક્સ પોઝિટિવ. પીએસયુઝ, નાઉ કમિંગ ટુ પીએસયુ પર્ટિક્યુલર, અગર તમે જોવો તો જેમ કે ઓઇલ માર્કેટિંગ કંપનીઝ છે, જેમાં કે ક્રૂડ બેનિફિશિયરીઝ છે, કે ઇવન આઈ થિંક સો કન્ઝમ્પશન સાઇડ વાત કરીએ તો પેઇન્ટ ઇન્ડસ્ટ્રી છે, વિચ આર ધ બિગેસ્ટ બેનિફિશિયરીઝ ઓફ this crude oil prices. Apart from that, consumption થઈ ગયું તમારું, PSUs થઈ ગયું, capital goods થઈ ગયું. I think these are the sectors one should definitely look out. જેમ કે ડિફેન્સ છે, I think so the one જ્યાં કોઈ પોલિસી ટેરિફથી કોઈ ફરક પડતો નથી, આઈ થિંક સો ડિફેન્સને. તો આઈ થિંક સો ટેક્સટાઇલ છે, અગેન આઈ વુડ સે કે ટેક્સટાઇલ અગેન કુડ બી ધ બિગ બેનિફિશિયરી ગોઈંગ ફોરવર્ડ. જે હિસાબથી બીજી બધી કન્ટ્રીઓમાં ટેરિફ લાગ્યા ને ઇન્ડિયામાં કમ્પેરેટિવલી ઓછા છે, તો ટેક્સટાઇલ કુડ બી ધ નેક્સ્ટ બિગ સેક્ટર વિચ કેન કમ આઉટ. બટ આ બધા માટે થોડુંક ટાઈમ લાગશે. મને લાગે છે કે હજી લોકોને સમજતા અને આને ઇમ્પ્લિમેન્ટ થતાં ઘણું બધું ટાઈમ લાગશે. તો મે બી આઈ થિંક સો લેટ્સ વેટ એન્ડ વોચ. બટ યા ડેફિનેટલી ડોમેસ્ટિક થીમ્સની અગર આપણે પર્ટિક્યુલર વાત કરીએ તો બેન્કિંગ થઈ ગયું, કેપિટલ ગુડ્સ છે, પીએસયુઝ છે, કન્ઝમ્પશન છે, આ બધા જ સેક્ટર્સ, એફએમસીજી છે, આ બધા ઉપર ડેફિનેટલી એક ફોકસ કરવું જોઈએ ફ્રોમ ધ મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ. પેઇન્ટ્સ, કન્ઝમ્પશન, કેપિટલ ગુડ્સ, પીએસયુ, ડિફેન્સ, એફએમસીજી, આ બધા પર એક ફોકસ રાખવું જોઈએ. સાથે બેંક્સ, એનબીએફસી પર તો ચર્ચા કરી. એ સાથે ધર્મેશજી, રજા લેવાનો સમય થયો છે, તો આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ. જે બી આપણે વાત કરી, અમે આમાંથી અમુક સ્ટોક્સ અમારા ક્લાયન્ટોને રેકમેન્ડ કર્યા છે એન્ડ આઈ ડુ હોલ્ડ ઇન માય પર્સનલ હોલ્ડિંગ ટુ. ધર્મેશજી, આભાર.